रोटरी क्लब ऑफ गांधीनगर द्वारा कोरोना वॉरियर्स ना सन्मान नो कार्यक्रम सेक्टर 22 रोटरी फिजियोथेरापी सेंटर खाते योजाया हतो, जेमा 23 संस्थाओं अने 98 व्यक्तिओने कोरोना वॉरियर्स तरीके सन्मानित करवामां आव्या हता। कोरोनाना कपरा समयगाळामां समाज उपयोगी अने मानव कल्याणनी कामगीरी करवामां आवी होय तेवा तमाम कोरोना वॉरियर्सनुं स्मृति चिन्ह अने सर्टिफिकेट आपी सन्मानित कर्या हता। आ प्रसंगे गांधीनगर म्युनिसिपल कॉर्पोरेशनना डेप्युटी मेयर नाजाभाई धांतल, असिस्टंट गवर्नर रोटरेट प्रदीप रस्तोगी, संगीता इंडस्ट्रीजना CMD रोटरेट दिनेशसिंह चावड़ा उपस्थित रह्या हता। रोटरी क्लब वती प्रमुख रोटरेट कुलदीप जैन द्वारा हाजर मेहमानों अने कोरोना वॉरियर्सनु शाब्दिक स्वागत करवामां आव्युं हतुं, ज्यारे कार्यक्रमनी रूपरेखा रोटरेट धर्मेन्द्र पटेल द्वारा मां आवी हती। समग्र कार्यक्रमनुं संचालन जसवंत गांधीए कर्युं हतुं। મારા જીવનનો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કાર્યક્રમ કહી શકું એવો આ કાર્યક્રમમાં પધારેલ વોરિયર કોરોના વોરિયર્સના સૌ સન્માનિત ગાંધીનગરના સૌ શ્રેષ્ઠજનો, આપ સૌનું હૃદયથી હું આવકારું છું, આપને નમન કરું છું। મિત્રો, ભારતના વડાપ્રધાન માનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પહેલી વખત લોકડાઉનની જાહેરાત કરી, બહુ સાંભળવા જેવી વાત કરું છું। હું 0 થી શરૂઆત બહુ શોર્ટમાં જ બતાવીશ અને બહુ જ ધૈર્યપૂર્વક, કોઈ પણ નાગરિક જે છે એ સંતુલન ગુમાવી બેસે, ભયભીત ન થઈ જાય એવી રીતે ધીરે ધીરે લોકડાઉન આપ્યું, એની સમજ આપી। એવું ના કીધું એમને કે 3 મહિના બંધ કરી દેશું, મહિનો બંધ કરી દેશું, નહીં તો આપણી જનતા તો જાણો છો ને, આપ જેમ ડોક્ટર ધીરે ધીરે એક ગુરુનું પૂંબડું મારી ધીમે ધીરે ઇન્જેક્શન આપીને આપણને તંદુરસ્ત કરી આપે, એવી રીતે આપણા ગૌરવવત્તા નરેન્દ્રભાઈ મોદી સાહેબે ધીરે ધીરે આપણને લોકડાઉન કર્યા। અને એક જ સૂત્ર એમને કહ્યું હતું કે એમનું એક જ સૂત્ર હતું કે જાન હૈ તો જહાં હૈ, આપણે સલામત છીએ તો બધું જ છે। અને એ ખરેખર ભારતની જનતાએ એમને સાર્થક કરી બતાવ્યું। ગાંધીનગર કોર્પોરેશન સંચાલિત સખી મંડળ સ્ટોલ સેક્ટર 21 ખાતે એક આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું। સેક્ટર 21 શાક માર્કેટના વેપારીઓએ આ આઈ ચેકઅપ કેમ્પનો લાભ લીધો હતો। તેજાઈ કેરના સહયોગથી આયોજિત આ કેમ્પમાં મેયર રીટાબેન પટેલ અને કોર્પોરેટર હર્ષભા ધાંધલ હાજર રહ્યા હતા। ઉનાળાની ગરમી શરૂ થઈ ગઈ છે, બપોરે આકરો તડકો લાગે છે તો મોડી રાત્રે હજુ પણ ઠંડકની અસર વર્તાય છે। વાતાવરણના અને સીઝન બદલાવની અસર વૃક્ષો પર દેખાય છે। એક તરફ સૂકા પાંદડા ખરી રહ્યા છે ત્યારે આંબા પર સરસ મોર આવી ગયા છે। ઠેર ઠેર આંબાના વૃક્ષ પર આટલો બધો મોર જોઈ આ વખતે સારી કેરી આવશે તેવી આશા બંધી શકાય।